જય શ્રી કૃષ્ણ. પુષ્ટિ સંપ્રદાય ભગવાન કૃષ્ણને સર્વસ્વ માને છે અને શ્રી કૃષ્ણના સંબંધી અનેક પ્રકારના મનોરથોનું આયોજન થતું હોય છે. અને દર વર્ષે ફાગણ માસમાં રંગોત્સવ ઉજવાતો હોય છે અને આ 40 દિવસ છે આ ડોલ ઉત્સવ વસંતોત્સવ ઉજવાય છે. અને એમાં એક આવે છે રાળ ઉત્સવ. રાળ ઉત્સવમાં શું હોય છે કે જેમાં જે એક અગ્નિ છે એ વારંવાર એક મોટા ભડકાનું રૂપ ધારણ કરે છે. તો આપણને ઘણીવાર વિચાર આવે કે શા માટે આવી અગ્નિરૂપી રાળના પ્રભુ પાસે દર્શન થાય છે. આમાં આપણે પ્રભુ પાસે કંઈ એવું લઈ નથી જતા, પરંતુ આ જે અગ્નિરૂપી આટલી મોટી જે રાળ છે એ પ્રભુ સમક્ષ કેમ એના આપણને દર્શન થાય છે. અને જેમ ડોલોત્સવના દિવસો નજીક આવતા જાય છે એ ટાઈમમાં આ રાળના દર્શન થતા હોય છે. હવે આ જે રાળ છે એ માત્ર આગ નથી, પરંતુ આ જે ગોપીઓના હૃદયમાં ઉઠતી આ રાળ છે, ગોપીઓને સતાવતી આ વિરહની રાળ છે. હોળી ખેલમાં ભક્તોના વિરહના ભાવથી પ્રભુ સન્મુખ શયન સમયે આ રાળના દર્શન થતા હોય છે. ભગવાનને 40 દિવસ સુધી રંગબેરંગી ગુલાલથી હોળી ખેલાવવામાં આવે છે. વલ્લભકુળ દ્વારા ભક્તોને પણ પ્રેમરૂપી ગુલાલ ઉડાડી અને હોળીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. તામસ વ્રજ ભક્તોના જે દેવતા છે એ ભગવાનના અગ્નિમાં પ્રજ્વલિત થયા છે. જેમ જેમ રાળની જ્યોત વધે છે તેમ તેમ પ્રભુમાં મોહ પણ વધે છે. અને એવું કહેવાય છે કે જે લોકો આ રાળને જોવે છે, જેના એ આ રાળના દર્શન કરે છે, તે ખૂબ જ ભાગ્યશાળી ગણાય છે. રાધાની, ગોપીઓની અને આખા વ્રજમંડળની એવી ઈચ્છા હોય છે કે સ્વયં પ્રભુ શ્રી કૃષ્ણ તેમને રંગે, તેમને રમાડે, તેમની સાથે ખેલે. અને આ જે વ્રજભક્તોના, ગોપીજનોના દરેકના હૃદયમાં એક વિરહની અગ્નિ ઉઠે છે એ આ રાળરૂપી અગ્નિમાં પ્રજ્વલિત થાય છે. અને કૃષ્ણ પ્રભુને પણ આ વિરહાગ્નિની જે ઝાડ છે એ સતત સતાવતી રહે છે. અને કહેવાય છે કે ગોપીઓના હૃદયમાં ઉઠતી આ અગન આખરે ભક્તવત્સલ ભગવાનને પણ દજાડે છે અને પ્રભુ સ્વયં પધારે છે. આ હોળી ખેલ દરમિયાન પ્રભુને પ્રિય એવા હોળીના રસિયા ગાઈને પણ હોળીની ઉજવણી કરવામાં આવે છે. અને વ્રજ ભક્તો પણ પ્રભુ સમક્ષ જે દર્શન કરવા આવ્યા હોય છે એ પ્રભુ સમક્ષ અનેક પ્રકારના નૃત્યો કરે છે, ડાન્સ કરે છે અને પ્રભુને રસિયા ગાય અને પ્રભુની સામે હોળીના ગીતો ગાય અને પ્રભુને રીઝવે છે. અને આ પ્રકારે પ્રભુની ભક્તિમાં લીન થઈ જાય છે. જય શ્રી કૃષ્ણ. વસંત બિહારી લાલ કી જય.